જય સ્વામિનારાયણ। હું સુનિતાબેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે સેવ રોલ બનાવીશું। સેવ રોલ બનાવવા માટે મેં અહીંયા 5 થી 6 નંગ મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે। બટાકાને આપણે આ ખમણીમાં છીણી લઈશું। બટાકાને મેં 2 થી 3 કલાક પહેલાં જ બાફી લીધેલા હતા, એટલે આપણે બટાકા ઠંડા જ લેવાના છે। જુઓ, બધા બટાકા છીણાઈ ગયા છે। હવે તેમાં આપણે મસાલા નાખીશું। 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ચોખાનો લોટ, 2 ચમચી દળેલી ખાંડ, થોડીક ધાણા ભાજી, 1 વાટકી ચોખાના પૌવા અહીંયા મેં પલાળીને લીધેલા છે। હવે તેને મિશ્રણમાં નાખીને બરાબર મિક્સ કરી લઈશું।